नमस्कार विद्यार्थी मित्रों, आप सबनु स्वागत है बायोलॉजी विडियो लेक्चर में। आज आप धोरण 11 अंदर चेप्टर नंबर 19 जो नव चेप्टर स्टार्ट कर रहा है, उत्सर्ग पदार्थों और निकाल। आम तो थोड़ी घनी बातों अपने छेक वर्गीकरण थी भणता आवीए छे कि उत्सर्ग द्रव्यों निकाल एना चोक्कस अंगों आवेला छे। तो उत्सर्ग द्रव्यों क्या क्या है अने उत्सर्ग द्रव्यों निकाल माटे शरीर में शू व्यवस्था है, एना माटे ना क्या प्रकार अंगों अने केवी रीते अंगों भेगा थईने आखू एक तंत्रनु निर्माण करे छे, एटले के उत्सर्जन तंत्र। अने एमां खास करीने मनुष्यना उत्सर्जन तंत्रनी आपणे अहींया वात करवी छे। तो उत्सर्ग पदार्थ अने तेना निकाल अने तेना माटेनी कई कई व्यवस्थाओ छे। तो आनी शरूआत आपणे जोईए तो खरेखर सजीवनुं ज्यारे निर्माण थयुं एमां खास करीने प्राणीओमां बन्या, तो प्राणीओनी अंदर बहुकोश एक कोषीय सजीव थी लई अने बहुकोषीय अने बहुकोषीयमां जटिल कक्षाना बहुकोषीय प्राणीओ, तो एमां उत्सर्ग पदार्थोना निकाल माटेनी शुं शुं व्यवस्थाओ छे एनी आपणे वात करीए। तो सौथी पहेला एनी प्रस्तावना थोड़ी जोईए छे कि जेमां विविध प्रकारना सजीवोनी अंदर उत्सर्ग द्रव्योना निकाल माटेनी शुं शुं व्यवस्था छे। ते एक बाबत स्पष्ट अने क्लियर छे, कोई पण कोषने जीवंत रहेवू होय तो एने विविध प्रकारना पोषक द्रव्योनी आवश्यकता छे। अने आ जे कोष छे कोषने जीवंत रहेवा माटे विविध पोषक द्रव्यो अथवा पोषक तत्वोनी जरूरियात होय छे। एने पूरता प्रमाण में ग्लूकोज जोतो होय, योग्य मात्रा में ऑक्सिजन जोईए, अन्य आयन्स वगैरह जेवा घटकों जोईए, आ उपरांत एमिनो एसिड के अन्य कोई घटकों जोईए छे। हवे आ एमिनो एसिड प्रोटीनना निर्माण में वपराय जाय तो ओके, पण जो वधारेना एमिनो एसिड होय तो एनु डी एमिनेशन थाय, ए प्रोटीननी प्रक्रिया में नथी वपराता अने अन्य कार्बनिक संयोजन तरीके उपयोग में आवे छे। तो डी एमिनेशन थाय छे त्यारे एमांथी केटलाक नकामा द्रव्यो सर्जाय छे, एमोनिया जेवा घटकों सर्जाय छे, खूब झेरी द्रव्य है, नाइट्रोजन युक्त नकामा द्रव्य। ग्लूकोजन ऑक्सिडेशन थाय छे ऑक्सिजन की मदद थी, तो यहाँ कार्बन डाइऑक्साइड जेवा नकामा द्रव्य है। आ उत्सर्ग द्रव्य है रुधिर द्वारा निकाल पामी अने वायु स्वरूपे मुक्त थाय छे, आपने खबर है CO2 उच्छ्वास की क्रिया द्वारा। पण कोषनी अंदर सर्जाता नाइट्रोजन युक्त नकामा द्रव्य खूब झेरी द्रव्य है, खूब विषकारक द्रव्य है। अने आ नाइट्रोजन युक्त नकामा द्रव्य मूलभूत सर्जाय छे एमोनिया मोटे भागे, पछी आ एमोनियामांथी सामान्य रीते रुधिरमांथी एनो निकाल केटलाक सजीवनी अंदर एमोनिया तरीके ज एनो निकाल थाय, पण एमोनिया छे वधु सांद्र रीते राखी शकातो नथी, शरीरनी अंदर वधारे पड़तो नुकसान पहोंचाड़ी शके छे। एटले एमोनिया स्वरूपे लांबो समय अने वधारे सांद्र स्वरूपे एने संग्रह करी शकाय नहीं, अथवा तो एने वधु संकेन्द्रित करी शकातो नथी। एटले एमोनियामांथी घणा सजीवनी अंदर घणा प्राणीओनी अंदर वधारे जटिल सिस्टम डेवलप थई अने एमोनियामांथी केटलाकनी अंदर ए नाइट्रोजन युक्त नकामा पदार्थने यूरिया तरीके राखवामां आवे अने अमुकनी अंदर यूरिक एसिड। अने आ उपरांत विविध प्रकारना सजीवमां विविध व्यवस्थाओ छे नाइट्रोजनना निकाल माटेनी, नाइट्रोजन युक्त उत्सर्ग द्रव्योने निकाल करवा माटे। अमुकमां हिप्यूरिक एसिड तरीके थाय छे, अमुकनी अंदर एलेंटाइज तरीके थाय, क्रिएटिनाइन तरीके निकाल थाय छे। आम विविध प्रकारे नाइट्रोजन युक्त द्रव्यने नकामा द्रव्यना निकाल माटेनी व्यवस्थाओ छे। पण मुख्यत्वे आ त्रण प्रकारे नाइट्रोजन युक्त द्रव्य छे एनो निकाल थाय छे, एमोनिया, यूरिया, यूरिक एसिड। हवे खरेखर कोषनी अंदर जीवन कोष ने जीवंत रहेवू छे तेने पोषक द्रव्यो जोईए, ऑक्सिजन जोईए। आ पोषक द्रव्योनी ज्यारे उपयोग करे छे, वापरे छे, वापरे त्यारे केटलाक नकामा द्रव्यो सर्जाय छे, तो आ नकामा द्रव्योनो निकाल थवो पण अति आवश्यक छे। तो आवा द्रव्योनो निकाल करवा माटेनी जे व्यवस्था छे ई उत्सर्ग पदार्थनो निकाल अने एना माटेनुं जे तंत्र छे एने उत्सर्जन तंत्र आपणे कहीए छीए। तो एटले आपणे वात करीए, जो प्राणीओमां चयापचय क्रियाओ के वधु पड़ता अंतग्रहण द्वारा एमोनिया, यूरिया, यूरिक एसिड, कार्बन डाइऑक्साइड, पानी और आयनों जेवा के Na+, K+, Cl- फोस्फेट, सल्फेट वगैरह एकठा करे छे। एटले सामान्य रीते घणी बधी चयापचय क्रियाओने कारणे अने वधु पड़ता खोराक के अमुक द्रव्यो लेवाने कारणे शरीरनी अंदर रुधिरमां आवा द्रव्योनुं निर्माण थाय छे अने केटलाक एकत्रित थाय, अंतग्रहण द्वारा आवा वधारे पड़ता घटको एकत्रित थाय छे अने चयापचय क्रियाओने कारणे आवा केटलाक द्रव्योनुं सर्जन थाय छे। तो आ पदार्थों ने संपूर्ण अथवा अंशत निकाल थवो जोईए, जो प्रस्तावना में बहुत समझवा जेवी बात करी छे। आ पदार्थों संपूर्ण अथवा अंशत निकाल थवो जोईए, खूब काळजीपूर्वक बात करी छे। आमांथी केटलाक पदार्थो एवा छे कि संपूर्णपणे निकली जाए तो वांधो नथी, यूरिया छे, एमोनिया छे, अने छतां संपूर्णपणे रुधिरमांथी निकाल ज न थाय,
પણ છતાંય સંપૂર્ણ રીતે નિકાલ થાય તો પ્રશ્ન થાય. કેટલાક પદાર્થો એવા છે, દાખલા તરીકે સોડિયમ છે, પોટેશિયમ છે, ક્લોરિન છે, એ જરૂરિયાત પૂરતા રુધિરમાં રહેવા જોઈએ, નહીંતર આપણા રુધિરની અંદર એ દબાણમાં ફેરફાર થઈ જાય, આશ્રુતિમાં ફેરફાર થઈ જાય અને રુધિરની સાંદ્રતામાં ભિન્નતાઓ આવી જાય અથવા તો તફાવત સર્જાઈ જાય, જેથી મોટી મુશ્કેલી સર્જાઈ શકે બ્લડ પ્રેશરને લગતી. એટલે આવા પદાર્થો જરૂરિયાત મુજબ રહેવા જોઈએ, અને વધી જાય તો એનો નિકાલ થવો જોઈએ અને ઘટી જાય તો એને ગમે તેમ કરીને મેળવવા પડે. અને એટલે આવા પ્રકારના પદાર્થો છે, પદાર્થોનો સંપૂર્ણ અથવા અંશત નિકાલ થવો જોઈએ. અને આવો નિકાલ કોના દ્વારા કરવો? તો નિકાલ એના માટેની વ્યવસ્થાઓ છે, એના માટેના યોગ્ય તંત્ર સેટ થયેલા છે, એના દ્વારા એનો નિકાલ થવો જોઈએ. એટલે વાત ધ્યાનથી સમજો, પ્રાણીઓ ચયાપચય ક્રિયાઓ દ્વારા અથવા તો જોજો, અથવા તો એટલે કે ચયાપચય ક્રિયાઓ કે વધુ પડતા અંતગ્રહણ દ્વારા, એટલે વધારે કોઈ ખોરાક લઈ લઈએ છીએ એના દ્વારા, એમોનિયા, યુરિયા અને યુરિક એસિડ, કાર્બન ડાયોક્સાઇડ, એટલે ખરેખર એમોનિયા, યુરિયા, યુરિક એસિડ અને કાર્બન ડાયોક્સાઇડ છે એ ચયાપચય ક્રિયાઓ દ્વારા ઉત્પન્ન થાય છે. અને અંતગ્રહણ દ્વારા પાણી, આયનો જેવા કે એને પ્લસ, કે પ્લસ, સીએલ માઇનસ, ફોસ્ફેટ, સલ્ફેટ વગેરે એકઠા થાય છે. તો એ શરીરમાં વધારે એકઠા થાય, રુધિરમાં એની માત્રા વધી જાય તો કેટલાક પદાર્થો એવા છે કે એનો સંપૂર્ણપણે નિકાલ થાય. યુરિયા, યુરિક એસિડનો સંપૂર્ણપણે નિકાલ થાય તો કંઈ યોગ્ય છે, એ શરીર માટે કોઈ નુકસાન કરતા નથી. હા, પણ સીએલ માઇનસ હોય તો એ સંપૂર્ણપણે નિકાલ ન થવો જોઈએ, યોગ્ય માત્રામાં જો શરીરને જરૂર છે એટલું રહેવું જોઈએ, બાકીનો નિકાલ થાય. એટલે કીધું છે કે આ પદાર્થોનો સંપૂર્ણ અથવા અંશત નિકાલ થવો જોઈએ. હવે આ ચેપ્ટરમાં આપણે આવા કેટલાક પદાર્થોની વાત કરવાના છે કે જેનો સંપૂર્ણ અથવા અંશત શરીરમાંથી નિકાલ કરવાનો હોય. પણ ખાસ કરીને આ ચેપ્ટરની અંદર મુખ્યત્વે નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થોના નિકાલની ક્રિયાવિધિનો અભ્યાસ કરશું આપણે. નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થો છે એના નિકાલની ક્રિયાવિધિનો અભ્યાસ આ ચેપ્ટરની અંદર ખાસ કરશું. એટલે બીજા કેટલાક ઘટકો છે એની ઓછી વાત કરશું. મુખ્યત્વે આ ચેપ્ટરની અંદર આપણે કોની વાત કરવાના છે? નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થોના નિકાલની ક્રિયાવિધિ, કેવી રીતે એનો નિકાલ થાય તે. તો પ્રાણીઓ દ્વારા ઉત્સર્જિત કરવામાં આવતો નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થો મુખ્યત્વે ક્યા છે? તો મુખ્યત્વે આપણે આગળ જ વાત કરી ગયા છીએ, એમોનિયા, યુરિયા અને યુરિક એસિડ સ્વરૂપે હોય છે. પ્રાણીઓ દ્વારા ઉત્સર્જિત કરવામાં આવતા નકામા નાઇટ્રોજનયુક્ત પદાર્થો મુખ્યત્વે આ ત્રણ પ્રકારના. એટલે એનો મતલબ એવો ન સમજી લેતા કે માત્ર આ ત્રણ રીતે થાય છે. આ સિવાય હિપ્યુરિક એસિડ જેવા ઘટકો છે, ક્રિએટિનાઇન છે, એવા વિવિધ પ્રકારના ઘટકો છે કે જેના દ્વારા નાઇટ્રોજનયુક્ત પદાર્થો અથવા તો નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થો છે તેનો નિકાલ થાય છે. પણ મોટા ભાગના પ્રાણીઓમાં અને મુખ્યત્વે યુરિયા, યુરિક એસિડ કે એમોનિયા સ્વરૂપે એનો નિકાલ થતો હોય છે. એટલે આપણા શરીરની અંદર ઘણા બધા આવા નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થો સર્જાય છે વિવિધ ચયાપચય ક્રિયાઓને કારણે. આ નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થો જો શરીરમાં એકત્રિત થાય, રુધિરમાં એકત્રિત થાય તો મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી શકે છે. અને જો આવું વધારે પ્રમાણમાં થાય તો માણસનું મૃત્યુ પણ થઈ શકે છે. તો એટલે યોગ્ય રીતે એનો નિકાલ થવો જરૂરી. તો આવા નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થોનો નિકાલ મુખ્યત્વે કાં તો એમોનિયા સ્વરૂપે નિકાલ થાય, કાં યુરિયા અથવા યુરિક એસિડ સ્વરૂપે નિકાલ થાય છે. તો એના વિશે આપણે વાત કરવાની છે. તો એમોનિયાની વાત કરીએ તો એમોનિયા ખૂબ ઝેરી સ્વરૂપ છે. મેં કીધું ને કે આપણા શરીરની અંદર, કોષની અંદર તમે એક વસ્તુ સમજી લો, આપણે ખોરાક લઈએ છીએ અને ખોરાક લઈએ એટલે પ્રોટીન હોય ખોરાકમાં, પ્રોટીન ખૂબ જરૂરી છે ખોરાક, અને પ્રોટીનનું પાચન થાય એટલે એમાંથી એમિનો એસિડ મળે અને આ એમિનો એસિડ આપણા કોષની અંદર દાખલ થાય. આ એમિનો એસિડ જરૂરિયાત છે ત્યાં સુધી આ એમિનો એસિડ છે એ કોષોમાં, એમિનો એસિડમાંથી આપણા કોષોને જરૂર છે એવું પ્રોટીન બનાવશે એટલે એમિનો એસિડ વપરાઈ જશે. ત્યાં સુધી કોઈ નાઇટ્રોજનયુક્ત દ્રવ્ય મુક્ત નથી થતું જ્યારે એમિનો એસિડ પ્રોટીનમાં કન્વર્ટ થાય છે ત્યારે. પણ એમાંથી જ્યારે વધારે એમિનો એસિડ છે અથવા તો એ પ્રોટીનના નિર્માણ માટે વપરાતા નથી અને જ્યારે એમિનો એસિડ અન્ય પ્રક્રિયામાં વપરાય તો એમિનો એસિડ તરીકે માત્ર એને સ્ટોર લાંબો સમય નહીં કરી શકે એટલે આ એમિનો એસિડ છે એનું ડીએમિનેશન થાય એટલે ડીએમિનેશન થાય અને અન્ય ઘટકમાં ફેરવાય છે. આનું ડીએમિનેશન થાય ત્યારે એ કોઈ અન્ય કાર્બનિક સંયોજનમાં ફેરવાય છે અને આ કાર્બનિક સંયોજનમાં ફેરવાય ત્યારે એમાંથી એમોનિયા મુક્ત થાય છે અને આ જે એમોનિયા છે એ એમોનિયા કોષ માટે ખૂબ જ ઝેરી પદાર્થ છે, ખૂબ જ નુકસાનકર્તા છે અને એટલે એમોનિયા છે એનો તરત અને તાત્કાલિક નિકાલ થવું ખૂબ જરૂરી છે. એટલે એમોનિયા ખૂબ ઝેરી પદાર્થ છે અને એનો તમે નિકાલ કરો છો તો એમોનિયાનો નિકાલ કરો ત્યારે એમોનિયાના નિકાલ સાથે મોટા જથ્થામાં પાણીનો પણ નિકાલ કરવો પડે. કેમ? કારણ કે જો પાણીને પાછું શોષી લઈ અને વધારે સાંદ્ર તરીકે એમોનિયાનો ત્યાગ કરીએ તો એમોનિયાની સાંદ્રતા એ કોષને નુકસાન પહોંચાડી શકે
એટલે જેવો એમોનિયા સર્જાય એમોનિયા તરીકે જ તમારે એનો નિકાલ કરવો હોય તો એમોનિયાના નિકાલમાં વધારે પ્રમાણમાં પાણીની જરૂરિયાત રહે છે કારણ કે એમોનિયાના સાંદ્ર દ્રાવણ તરીકે આપણે એમોનિયાનો નિકાલ કરી શકતા નથી કારણ કે એમોનિયાની સાંદ્રતા વધે તો એ કોષોને શરીરને રુધિરને એટલે કે આસુરતી સંબંધિત બાબતોમાં પણ વધારે નુકસાન પહોંચાડી શકે છે કોષોને ઘણી બધી રીતે નુકસાન પહોંચાડે અને એટલે વધુ સાંદ્ર સ્વરૂપેનો નિકાલ ન થાય એટલે એટલે એમોનિયાનો જો એમોનિયા તરીકે જ તમારે નિકાલ કરવો હોય તો એને મોટા જથ્થામાં પાણીનો વ્યય થાય એટલે જેવું કોષોની અંદર એમોનિયા સર્જાય અને એમોનિયા તરીકે શરીરમાંથી બહાર કાઢવો છે તો એની સાથે સાથે શરીરમાંથી એમોનિયાનો નિકાલ કરવા માટે મોટા જથ્થામાં પાણીની આવશ્યકતા રહે પાણીનો પણ નિકાલ થાય એટલે એમોનિયા ખૂબ ઝેરી સ્વરૂપ છે અને એનો નિકાલ કરવામાં શરીરમાંથી એમોનિયાના નિકાલમાં મોટા પ્રમાણમાં પાણીની જરૂરિયાત રહે છે અને જ્યારે યુરિક એસિડ હવે જો આ એમોનિયા છે એમોનિયામાંથી કેટલીક પ્રક્રિયાઓ દ્વારા આ એમોનિયામાંથી જો યુરિક એસિડ બનાવી નાખવામાં આવે યુરિક એસિડ એક વસ્તુ તમે સમજી લો એમોનિયા તરીકે એનો નિકાલ કરવો તો થઈ શકે એમોનિયા તરીકે નિકાલ થાય પણ એમોનિયા તરીકે નિકાલ થાય તો વધુ જથ્થામાં પાણીનો વ્યય થાય આપણે શરીરમાંથી પાણી બગડવા નથી દેવું તો એવું કંઈક કરો કે એમોનિયામાંથી યુરિક એસિડ બની જાય અને એમોનિયામાંથી યુરિક એસિડ બનાવી અને પછી યુરિક એસિડ સ્વરૂપે નિકાલ કરવામાં આવે યુરિક એસિડ સ્વરૂપે નિકાલ કરવામાં આવે તો યુરિક એસિડને સાંદ્ર તરીકે ત્યાગ કરી શકાય છે ખૂબ જ સાંદ્ર તરીકે એ એટલું નુકસાન પહોંચાડતું નથી એટલે પાણીને આપણે પાણીના વ્યયને ઘટાડવો હોય તો યુરિક એસિડ સ્વરૂપે નાઇટ્રોજનયુક્ત પદાર્થનો નિકાલ કરો તો આ એમોનિયાને પહેલાં યુરિક એસિડમાં ફેરવવા પડે અને આ યુરિક એસિડ છે એ સાંદ્ર તરીકે નિકાલ થાય પણ એમોનિયાને યુરિક એસિડમાં ફેરવો ને ત્યારે શક્તિ ઘણી બધી વપરાય પણ ઘણી વખત પ્રાણીઓ છે એવી જગ્યાએ વસવાટ કરે છે કે જ્યાં એને પાણી ઓછી માત્રામાં મળે છે અને સ્થલજ વસવાટ કરે છે તો એવા સજીવોને એવા પ્રાણીઓને શક્તિ વપરાયની સામે વાંધો ઓછો હોય પાણીનું બગડવું જોઈએ તો આવા પ્રાણીઓ છે એ પ્રાણીઓ સામાન્ય રીતે નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થોનો નિકાલ ક્યાં સ્વરૂપે કરે છે યુરિક એસિડ સ્વરૂપ એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે જે સજીવો સામાન્ય રીતે એમોનિયા સ્વરૂપે નાઇટ્રોજનયુક્ત પદાર્થનો નિકાલ કરે તો એ સજીવો શરીરમાંથી પાણી પણ મોટા જથ્થામાં ગુમાવે છે કારણ કે એના નિકાલમાં પાણીની જરૂરિયાત વધારે છે જ્યારે યુરિક એસિડ ઓછો ઝેરી છે અને એની એની સામાન્ય રીતે વિષ તરીકે એટલે એને વધુ સાંદ્ર તરીકે તમે નિકાલ કરી શકો છો એને સાંદ્ર કરી અને પછી નિકાલ કરો તો થઈ શકે અને એટલે એના નિકાલમાં પાણી અલ્પ વ્યય પામે છે ટૂંકમાં એમોનિયા ખૂબ જ ઝેરી છે એટલે વધુ સાંદ્ર તરીકે એનો ત્યાગ ન થઈ શકે અથવા તો સાંદ્ર કરીને નિકાલ ન કરી શકાય એની સાથે મોટા જથ્થામાં પાણીને કાઢવું પડે કારણ કે એને સાંદ્ર બનાવી શકાતું જ નથી કારણ કે વધુ ઝેરી છે અને યુરિક એસિડ ઓછો ઝેરી છે એટલે એને જેટલું સાંદ્ર કરવું એટલું કરી શકાય અને સાંદ્ર તરીકે એ નિકાલ થાય ને તો પણ વાંધો આવતો નથી અથવા તો શરીરમાં મુશ્કેલી સર્જાતી નથી અને એટલે યુરિક એસિડના નિકાલમાં પાણીનો વ્યય ઓછો થાય અલ્પ થાય છે એમોનિયા ઉત્સર્જનની પ્રક્રિયાને એમિનોટેલિઝમ કહેવાય એટલે જે પ્રાણીઓ એમોનિયાનું જ ઉત્સર્જન કરે છે એટલે એના મૂત્ર દ્વારા અથવા તો એના શરીરમાંથી એમોનિયા સીધો નિકાલ પામે છે એમોનિયાનું જે પ્રાણીઓ દ્વારા એમોનિયાનું ઉત્સર્જન થાય તો આવી પ્રક્રિયાને એમિનોટેલિઝમ કહેવામાં આવે છે અને એમોનિયાનું ઉત્સર્જન કરતા પ્રાણીઓને એમિનોટેલિક એનિમલ અથવા એમિનોટેલિક પ્રાણીઓ કહેવામાં આવે છે તો ઘણી અસ્થિ મત્સ્યો જલજ ઉભયજીવી અને જલીય કીટકો એમિનોટેલિક પ્રકૃતિના છે જો જે પ્રાણીઓ એમોનિયાનું ઉત્સર્જન કરે છે એના રુધિરમાંથી નાઇટ્રોજન યુક્ત નકામા દ્રવ્ય તરીકે એમોનિયા જ ઉત્સર્જન પામે છે આવા પ્રાણીઓને એમિનોટેલિક જે પ્રાણીઓ મીઠા પાણીમાં વસવાટ કરતા હશે એવા પ્રાણીઓ એમોનિયા ત્યાગી હશે આ એમિનોટેલિક એટલે આવા પ્રાણીઓને ગુજરાતીમાં એમોનિયા ત્યાગી પ્રાણી કહી શકીએ કારણ કે મીઠા પાણીની અંદર વસવાટ કરે છે અસ્થિ મત્સ્ય મોટા ભાગની અસ્થિ મત્સ્ય નદીના પાણીમાં જોવા મળે એટલે એને શરીર પૂરતું પાણી છે અને એના શરીરમાં પાણી વધી જાય છે એને તો પાણી હંમેશા શરીરમાંથી મેક્સિમમ નિકાલ થાય એવો પ્રયત્ન કરવાનો અને એટલે એ શક્તિ નથી ખર્ચતા એમોનિયામાંથી યુરિયા કે યુરિક એસિડ બનાવવાની અને એ સીધો જ એમોનિયા સ્વરૂપે ત્યાગ કરે કારણ કે એના શરીરમાં તો ઓલરેડી પાણી વધી જાય છે એનો પ્રશ્ન છે એટલે એને વધુ શરીરમાંથી પાણીનો નિકાલ કરવામાં કોઈ પ્રશ્ન જ નથી એટલે જેટલા પ્રાણીઓ જે મીઠા પાણીમાં રહેતા હશે એવા મીઠા પાણીમાં વસવાટ કરતા પ્રાણીઓ મોટે ભાગે એમોનિયા ત્યાગી હશે કારણ કે ઓલરેડી એને પ્રશ્ન હોય છે શરીરમાં પાણી વધી જાય એનું
અને એટલે એ શરીરમાંથી પાણીનો વધુ ને વધુ નિકાલ કરવા માટે હંમેશા એને પ્રયત્ન કરવાનો હોય. તો એ પાણીની હારે હારે યમુનિય ભેગું વહી જતું હોય તેને શું વાંધો. તો એટલે આવી ઘણી અસ્થિ મત્સ્ય, જલીય ઉભયજીવી પ્રાણીઓ અને જલીય કીટકો એમિનોટેલિક પ્રકૃતિના છે. એ એમોનિયા ત્યાગી, જે મીઠા પાણીમાં વસવાટ કરે એવા મોટાભાગના પ્રાણીઓ એમોનિયા ત્યાગી હોય છે. એમોનિયા સરળતાથી પાણીમાં દ્રાવ્ય થાય છે અને એને કારણે એમોનિયમ આયન તરીકે તે શરીરની સપાટી અથવા જાલર સપાટીથી પ્રસરણ દ્વારા ઉત્સર્જિત થાય. ખૂબ અગત્યની વાત છે, એમોનિયા છે એ એમોનિયા સામાન્ય રીતે પાણીમાં દ્રાવ્ય થાય અને એમોનિયમ આયન તરીકે, આ એમોનિયમ આયન તરીકે આ Na3+H2O એટલે આ થઈ જાય NH4+ અને OH-. તો એમોનિયમ આયન તરીકે શરીર સપાટી અને પાણી વચ્ચે પ્રસરણ થાય. મીઠા પાણીમાં રહેતા જે પ્રાણીઓ છે, ખાસ કરીને હું એમ કહું કે અસ્થિ મત્સ્ય, તો અસ્થિ મત્સ્યના જે ઝાલરો છે ને એ ઝાલરોમાં રુધિરમાંથી એમોનિયા, આ ઝાલરોની રુધિર વાહિની છે અને એની અંદર આ એમોનિયમ આયનો હોય ને એ એમોનિયમ આયન પાણીમાં આવી જાય, બહાર પ્રસરણ પામીને બહાર જાય. સમજાય છે તમને? એટલે પ્રસરણ દ્વારા આ એમોનિયમ આયન છે એ ઝાલરો દ્વારા બહાર, શરીર સપાટીની ત્વચા ચામડીમાંથી પણ આની આસપાસ તો પાણી જ છે અને પાણીમાં તો એની સાંદ્રતા ઓછી છે એટલે રુધિરની અંદર એની સાંદ્રતા વધી અને પાણીમાં ઓછી છે, એટલે સામાન્ય પ્રસરણ દ્વારા ઝાલરો અને શરીર સપાટી ત્વચા મારફતે એ પ્રસરણ દ્વારા એમોનિયા ઉત્સર્જિત થાય છે. ખૂબ અગત્યની વાત, એટલે એમોનિયાના નિકાલમાં મૂત્રપિંડનો કોઈ ફાળો નથી. ન્યા મૂત્રપિંડ છે, મૂત્રપિંડ એટલી અગત્યતા ધરાવતા નથી. સેના માટે? એમોનિયાના નિકાલ માટે. હા, એનો મતલબ એવો નથી, બીજા કેટલાક નકામા દ્રવ્યો છે એવા દ્રવ્યોના નિકાલમાં અને કેટલાક આયનોની જાળવણીમાં મૂત્રપિંડ ભાગ ભજવે છે, પણ એમોનિયાના નિકાલમાં મૂત્રપિંડ કોઈ મહત્વની ભૂમિકા ભજવતું નથી. કારણ કે એમોનિયા કોષોના કોષરસ પટલના પ્રસરણ દ્વારા સીધું વહન પામે એટલે રુધિરમાંથી એમોનિયા કાં તો ઝાલરો અથવા તો શરીર સપાટી દ્વારા એની આસપાસના પાણીમાં વહન પામે છે. અને અહીંયા મૂત્રપિંડ તો મુખ્યત્વે જે શરીરમાં વધારાનું પાણી ઘરી ગયું છે ને અથવા તો એના શરીરમાં સતત પાણી અંદર પ્રવેશવાનો પ્રશ્ન, મીઠા પાણી મારીએ એને શું પ્રશ્ન હોય, એને પાણી શરીરમાં દાખલ થઈ જાય એનો પ્રશ્ન છે. એટલે વધારાનું જે પાણી છે એ પાણી મૂત્રપિંડ દ્વારા સતત નિકાલ કર્યા કરે, પણ એમોનિયાના નિકાલમાં પાણીનો એટલો બધો રોલ, એટલે સોરી મૂત્રપિંડનો એટલો બધો રોલ રહેતો નથી અથવા તો એની મહત્વની ભૂમિકા રહેતી નથી. આ મીઠા પાણીમાં વસતા પ્રાણીઓ છે એના માટેની વાત કરી. આમ સામાન્ય રીતે પ્રાણીઓ છે ને કોઈ પણ એ ક્યાં વસે છે એના આધારે એના પાણી શરીરમાંથી પાણીના નિકાલની વ્યવસ્થાઓ કરવી પડે. હવે જુઓ, મુખ્યત્વે પ્રાણીઓ બે પ્રકારના હોય, તમને વચ્ચે એક જરાક વાત લઈ લો. એક આશ્રુતિ અનુસરક અને બીજા એક હોય આશ્રુતિ નિયામક. હવે કોઈ પણ પ્રાણી હોય ને એનું શરીરનું જે દેહ જળ છે એટલે કે એના શરીરનું જે પ્રવાહી છે એ પ્રવાહીની સાંદ્રતા એક નિશ્ચિત હોય, એટલે સામાન્ય રીતે મોટા ભાગના પ્રાણીઓ છે આશ્રુતિ નિયામક, એટલે કે પોતાના શરીરના પ્રવાહીની સાંદ્રતાને જાળવે છે, જેને આપણે સમસ્થિતિ કહીએ, એના શરીરના આંતરિક પ્રવાહીની જાળવણી કરે, એની સ્થિતિ એક સરખી રાખે, એની સાંદ્રતા હંમેશા સરખી રહે, એની સાંદ્રતા ફિક્સ. જો એની આસપાસ માધ્યમનું પ્રવાહી છે, એ માધ્યમનું પ્રવાહી આ દાખલા તરીકે પ્રાણી છે અને એની સાંદ્રતા એક નક્કી છે, જો બહારનું પ્રવાહી છે મીઠું પાણી છે એટલે આ મીઠું પાણી હશે એટલે એની સાંદ્રતા ઓછી હોય અને અંદર સાંદ્રતા વધારે છે. હવે આખું શરીર કોષોનું બનેલું છે, કોષોના કોષરસ પટલ અર્ધ પ્રવેશીલ પટલ છે, તમે સમજો અંદર સાંદ્રતા વધુ છે અને બહાર સાંદ્રતા ઓછી છે, આશ્રુતિની પ્રક્રિયા થાય ને પાણી અંદર આવે, પાણી અંદર આવે તો રુધિર દાબ વધી જાય અને પ્રશ્ન આવે. તો આવા આશ્રુતિ નિયામક સજીવો શું કરે, પાણી અંદર પ્રવેશે એટલે વધારાનું જે પાણી અંદર આવે છે એને મૂત્રપિંડ દ્વારા એક મંદ મૂત્ર તરીકે અથવા પાણીનો નિકાલ કરી નાખે અને એના શરીરની સાંદ્રતા છે એને જાળવે. તો આવી સાંદ્રતા જે જાળવે છે એવા પ્રવાહીને આશ્રુતિ નિયામકો કહેવાય. પણ કેટલાક પ્રાણીઓ આશ્રુતિ અનુસરક છે, માનો કે એના શરીરના રુધિર દેહ પ્રવાહીની સાંદ્રતા કંઈક છે અને એની આસપાસનું જે માધ્યમ છે માધ્યમના પ્રવાહીની સાંદ્રતા વધુ હોય તો એની સાંદ્રતા પણ વધારી દે છે, એટલે એની આસપાસના માધ્યમના પ્રવાહીની સાંદ્રતાને આધારે પોતાના શરીરની સાંદ્રતામાં ફેરફાર કરે છે, તો એને આશ્રુતિ અનુસરક કહેવાય. પણ એક લિમિટ સુધી ફેરફાર કરી શકે, પછી તો એના માટે નુકસાન. પણ આશ્રુતિ નિયામક પોતાના શરીરના પ્રવાહીની સાંદ્રતામાં કોઈ ફેરફાર ન થવા દે. હવે માનો કે કેટલીક માછલી સમુદ્રમાં રહે છે
तो समुद्र में रहती मछली है हवे एनी आजूबाजू में खारू पानी है तो एना शरीर प्रवाही करता एनी आसपासना मध्यम प्रवाही सांद्रता वधु छे तो खारू पानी वधारे छे एटले आने प्रश्न शू थाय तो एना शरीर में सतत पानी बहार वही जाए कारण के अंदर मंद छे अने बहार सांद्र छे तो बहिराश्रुति थी जाए अने रुधिर प्रवाही घटी जाए अने बहार सांद्र होवाथी बहिराश्रुति थाय अने कोषों में पानी वही जाए तो नीचोवाई जाए पण आवुं नथी थवा देतुं એના માટેની કેટલીક મિકેનિઝમ એના શરીરમાં વ્યવસ્થાઓ થઈ છે અને આ મૂત્રપિંડ અને આ સામાન્ય રીતે આ જે ઉત્સર્જનની પ્રક્રિયાઓ છે એની સાથે સંકળાયેલી છે ઉત્સર્જન તંત્ર મુખ્યત્વે શરીરના દેહ જળની સાંદ્રતા અને જલ સંતુલનનું નિયમન કરતું મહત્વનો ભાગ ભજવતું અંગ છે તંત્ર છે અને એમ પોતાના શરીરની સાંદ્રતાને જાળવે છે અને બહારના પ્રવાહીની સાંદ્રતા સાથે એ વ્યવસ્થાઓ કરે છે એની સાથે અનુસરતું નથી એટલે એની સાથે એના સાંદ્રતામાં ફેરફાર નથી થવા દેતો પોતાના શરીરની સાંદ્રતા બહારના માધ્યમની સાંદ્રતા કરતાં એક અલગ આઇસોલેટ જાળવી શકે છે એને આશ્રુતિ નિયામક કહેવાય સમજાણું તમને તો આ બે પ્રકારના પ્રાણીઓ હોય એક આશ્રુતિ અનુસરક અને આશ્રુતિ નિયામક તો મોટે ભાગે એ પોતાની રુધિર અથવા તો પોતાના શરીર પ્રવાહીની સાંદ્રતા જાળવવામાં જે પ્રયત્ન કરે બધા આશ્રુતિ નિયામકો છે અને એ પોતાના પાણીના વ્યયને અટકાવવાનો પ્રયત્ન કરશે પાણીને અંદર દાખલ થઈ ગયું છે તો એને નિકાલ કરવાનો પ્રયત્ન કરશે મુખ્ય શરીરની અંદર જો સતત પાણી દાખલ થઈ જાય તોય પ્રશ્ન છે અને શરીરમાંથી પાણી વધારે નીકળી જાય તોય પ્રશ્ન છે તો પાણીમાં જે સજીવો રહે છે જે મીઠા પાણી મારીએ નદી મારીએ એને એ પ્રશ્ન છે કે શરીરમાં પાણી વધારે દાખલ થઈ જાય છે અને ક્ષાર ઘટી જાય છે જે ખારા પાણી મારીએ એને એ પ્રશ્ન છે કે શરીરમાંથી મીઠું પાણી નીકળી જાય છે અને ક્ષાર શરીરમાં દાખલ થઈ જાય છે અને જે આપણી જેમ સ્થલજ વસવાટ રહે છે તો એને પાણીની પ્રાપ્તિ ઓછી છે એટલે એના શરીરમાંથી બાષ્પોત્સર્જન દ્વારા કે એમ પાણીનો વ્યય થાય છે ઉત્સર્ગ દ્રવ્યોના નિકાલ દરમિયાન પાણીનો વ્યય થઈ જાય છે તો એને પાણી જાળવવા માટેની પણ વ્યવસ્થા કરવી હવે આપણે તો ઠીક છે મનુષ્યએ તો સામાજિક વ્યવસ્થાઓ કરેલી છે અને પાણીની પીવાની ને એની બધી વ્યવસ્થા હોય ભાઈ આપણે ગોરા રાખ્યા છે ફ્રીજ રાખ્યા છે વિવિધ પ્રકારના યુનિટ છે જ્યાં પાણીની પીવાની પણ જંગલમાં તમે વયા જાઓ સિંહે શું વ્યવસ્થા કરી એને કંઈ કુંડી ભરીને રાખી છે નથી એને તો જ્યાં નદીમાં નદી નાળાઓમાં પાણીના ખાબોચિયા પહેર્યા છે ત્યાં પીવાનું છે એટલે એના માટે પાણી પ્રાપ્ત થવું એ સતત પ્રશ્ન છે એમાં ઉનાળાની સિઝનમાં તો મોટો પ્રશ્ન હોય તો એના શરીરમાં પાણી જળવાઈ રહે અને વ્યય ઓછો થાય અને વ્યવસ્થા હચવાય એવું એને જોવું પડે તો આવા સ્થલીય અનુકૂલન હેતુ માટે પાણીના સંરક્ષણ અને પાણીના જાળવણી માટે ઓછા ઝેરી નાઇટ્રોજન યુક્ત નકામા પદાર્થો જેવા કે યુરિયા અને યુરિક એસિડનું ઉત્પાદન જરૂરી હવે જંગલની અંદર સિંહ હરણ જેવા પ્રાણીઓ જોઈ એના શરીરમાં એમોનિયા સર્જાય એ ઝેરી પદાર્થ છે પણ એ એમોનિયાનો એમોનિયા તરીકે નિકાલ નહીં કરી શકે કારણ કે એમોનિયા તરીકે નિકાલ કરવો હોય તો પાણી વધારે જ હવે એક તો પાણી ઉનાળામાં મળતું ક્યાંય હોય નહીં અને એમાંય પાણીને આ એમોનિયાનો નિકાલ કરવામાં કાઢી નાખે તો એને મુશ્કેલી સર્જાય એટલે આવા સ્થલજ અનુકૂલન માટે જેમ જેમ ઉદ્વિકાસ થયો ત્યારે આ પ્રાણીઓ જેમ સ્થલજ એટલે કે જમીન ઉપર વસવાટ કરતા થયા એને પાણીની પ્રાપ્તિ ઓછી થઈ તો એવા પ્રાણીઓએ આ ઉત્સર્ગ પદાર્થોના નિકાલમાં પાણીનો વ્યય ઓછો થાય એના માટે એમોનિયામાંથી યુરિયા અથવા તો યુરિક એસિડ જેવા ઓછા ઝેરી પદાર્થોની અંદર રૂપાંતરણ થયું અને આવા પદાર્થોનું નિર્માણ થયું તો સસ્તનો અને ઘણા સ્થલીય ઉભયજીવીઓ સસ્તન પ્રાણીઓને જે જમીન ઉપર વસવાટ કરતા ઉભયજીવીઓ અને દરિયાઈ મત્સ્ય જો ખારા પાણીમાં રહેતી ઘણી બધી મત્સ્ય મુખ્યત્વે યુરિયાનું ઉત્સર્જન કરે છે કારણ કે એને પાણીનો નિકાલ પહોંચાય એમ જ નથી ભાઈ અરે ભલે દરિયામાં પાણી જ છે પણ ખારું પાણી છે મીઠું પાણી ક્યાં લેવા જવું તો આવા પ્રાણીઓ છે એ પ્રાણીઓએ ઉત્સર્ગ પદાર્થોના નિકાલ માટે અને ઉત્સર્જન માટે યુરિયાનું નિર્માણ કરે છે યુરિયાનું ઉત્સર્જન કરે અને જે પ્રાણીઓ યુરિયાનો નિકાલ કરે આવા પ્રાણીઓને યુરિયોટેલિક પ્રાણીઓ કહેવામાં આવે અથવા તો ગુજરાતીમાં યુરિયા ત્યાગી પ્રાણીઓ કહેવામાં આવે છે અને આ પ્રાણીઓમાં ચયાપચય ક્રિયાઓ દ્વારા ઉત્પાદિત એમોનિયાનું યકૃતમાં યુરિયામાં રૂપાંતરણ થાય આ પ્રાણીઓ એટલે ક્યાં આવા સસ્તન પ્રાણીઓ અને જે સ્થલજ જીવન સાથે અનુકૂલિત થયેલા કેટલાક ઉભયજીવીઓ છે દરિયાઈ મત્સ્ય છે અને મોટાભાગના સસ્તન પ્રાણીઓ છે કે જે પ્રાણીઓ ચયાપચયની ક્રિયા દરમિયાન એમોનિયા જેમાં સર્જાય છે પણ આ એમોનિયામાંથી એ શું બનાવી નાખે છે ભાઈ યુરિયા
અને આ એમોનિયામાંથી યુરિયા બનાવવાની પ્રક્રિયા ક્યાં થાય છે? તો કે યકૃત કોષોમાં. આપણે ભણી ગયા છે યકૃતની અંદર આ એમોનિયામાંથી યુરિયા થાય છે, એક ચક્ર દ્વારા થાય. એ ચક્રને કહેવાય ઓર્નિથિન ચક્ર. આ ઓર્નિથિન ચક્ર દ્વારા એમોનિયામાંથી યુરિયા બને છે અને એની અંદર આ કોષરસ અને કણાભ સૂત્રની અંદર આ પ્રક્રિયા થાય છે. ઓર્નિથિન એસિડ એક પ્રકારનો એમિનો એસિડ છે જે પ્રોટીનના બંધારણમાં ભાગ નથી લેતો એવો. આ ઓર્નિથિન ચક્ર એટલે નામ પડ્યું કે એમાં સૌથી પહેલાં વપરાતો ઘટક છે એ ઓર્નિથિન એસિડ એમિનો એસિડ છે. એમાંથી સિટ્રુલિન બને અને એમ વિવિધ પ્રકારના રૂપાંતરણ થાય અને એમાંથી યુરિયા છૂટું પડી જાય. અને યુરિયાની અંદર તમને ખબર છે એની અંદર એમોનિયાના બે અણુઓ ભાગ લે અને એક કાર્બન ડાયોક્સાઇડનો અણુ અને આ યુરિયા થઈ ગયું. લ્યો એક તો આરે આરે કાર્બન ડાયોક્સાઇડનો નિકાલ થાય એટલે બે એમોનિયા અને એક કાર્બન ડાયોક્સાઇડ અને આના દ્વારા આ યુરિયા બની જાય. આરે આરે વળી પાછું પાણીનો અણુ મુક્ત થાય વધારાનો લટકાનો. તો આ પ્રકારે યકૃતના કોષોની અંદર ઓર્નિથિન ચક્ર દ્વારા યુરિયાનું નિર્માણ થાય છે અને આમ આ યુરિયા છે એને વધુ સાંદ્ર તરીકે નિકાલ કરી શકીએ છીએ અને આ યુરિયા છે યુરિયા યકૃત છે એ રુધિરમાં મુક્ત કરે છે અને રુધિરમાં મુક્ત થતું યુરિયા જ્યારે આ ફરતું કિડનીમાં આવે મૂત્રપિંડમાં આવે ત્યારે મૂત્રપિંડમાં આ રુધિરમાંથી યુરિયાને ગાળી લેવામાં આવે કાઢી લેવામાં આવે અને એ મૂત્ર દ્વારા શરીરની બહાર એનો નિકાલ થાય ત્યાગ થાય. આમ કોષની અંદર સર્જાતું એમોનિયા છે એ એમોનિયાને યુરિયા સ્વરૂપે મૂત્ર દ્વારા નિકાલ કરવામાં આવે. તો એમોનિયા તો ખરેખર શરીરના દરેક કોષમાં સર્જાય છે. એમોનિયા સર્જાય છે શરીરના દરેક કોષમાં. એ એમોનિયા રુધિરમાં આવે, રુધિરમાંથી યકૃતના કોષો એ એમોનિયાને ભેગા લઈ અને એમાંથી ઓર્નિથિન ચક્રમાં એ યુરિયામાં ફેરવે. આ યુરિયા પાછો રુધિરમાં મુક્ત થાય. કોણ મુક્ત કરે? યકૃત. અને એ રુધિરમાં ફરતું ક્યાં જાય? કિડનીમાં આવે, મૂત્રપિંડમાં. તો મૂત્રપિંડ રુધિરમાંથી યુરિયાને અલગ કરે અને મૂત્ર દ્વારા એનો નિકાલ થાય શરીરની બહાર. આ રીતે સામાન્ય રીતે યુરિયાનો નિકાલ થાય અને યુરિયાના નિકાલ કરતા પ્રાણીઓને યુરિયા ત્યાગી પ્રાણી અથવા યુરિયા ટેલિક કહેવામાં આવે છે. ખ્યાલ આવ્યો? તો એટલે અહીંયા વાત કરી જેને મૂત્રપિંડ દ્વારા ગારણ કરી અને ઉત્સર્જિત કરવામાં આવે છે. તો આ પ્રાણીઓનું મૂત્રપિંડના કોષાંતરીય દ્રવ્યમાં જરૂરી આશ્રુતિ સાંદ્રતાને જાળવવા માટે યુરિયાની કેટલીક માત્રા જાળવી રાખે છે. ખૂબ અગત્યની વાત કરી અહીંયા તમને. આ વાક્ય છે એ અત્યારે કમ્પ્લીટ નહીં સમજાય. આ વાક્ય તમારે થોડું સમય વેઇટ કરવું પડશે. જ્યારે આપણે મૂત્ર નિર્માણની પ્રક્રિયા અને સાંદ્રતાની ક્રિયાવિધિની વાત કરશું ત્યારે આની ડિસ્કસ આપણે પાછી કરશું. પણ અત્યારે આપણને એવું કીધું છે કે યુરિયાનો નિકાલ ક્યાંથી થશે? તો કે રુધિરની અંદર યકૃતમાં જ્યારે યુરિયા મુક્ત થયું તો એ મુક્ત થયેલું યુરિયાનો નિકાલ મૂત્રપિંડ દ્વારા થાય. પણ મૂત્રપિંડ છે એ મૂત્રપિંડની અંદર આવો એક ભાગ હોય મૂત્રપિંડ મજ્જકની અંદર પિરામિડ અને એના કોષોની વચ્ચે આંતરકોષીય પ્રવાહી હોય. આ આંતરકોષીય પ્રવાહીમાં કેટલુંક યુરિયા છે ને એ જાળવી રાખવું પડે છે. આ મૂત્રપિંડ છે એ મૂત્રપિંડની અંદર એક બાહ્યક અને મજ્જક ભાગ હોય. એ મજ્જકની અંદર આ મૂત્રપિંડ પિરામિડ છે અને પિરામિડના આંતરકોષીય પ્રવાહીની સાંદ્રતાને જાળવવા માટે. એટલે જોજો, પ્રાણીઓમાં મૂત્રપિંડના કોષાંતરીય દ્રવ્ય, કોષાંતરીય એટલે કોષોની વચ્ચેનું જે આંતરકોષીય દ્રવ્ય છે એમાં જરૂરી આશ્રુતિ સાંદ્રતાને જાળવવા એટલે એની આશ્રુતિની સાંદ્રતાને જાળવવા માટે યુરિયાની કેટલીક માત્રા જાળવી રાખે. એટલે મૂત્રપિંડનું આંતરકોષીય પ્રવાહીમાં પણ કેટલુંક યુરિયા વધારાનું એમાં રાખવામાં આવે છે. કેમ? કે કોષોની વચ્ચે આવેલા આંતરકોષીય પ્રવાહીની સાંદ્રતાને જાળવવા માટે તેમાં યુરિયાની કેટલીક માત્રાને સાચવવામાં આવે, જાળવી રાખવામાં આવે છે. પણ બાકીની વાત આ વાતને વધારે સારી રીતે આપણે આગળ સમજશું. અને આ વાત કરીએ આપણે સસ્તન પ્રાણીઓ, કેટલાક સ્થલીય ઉભયજીવીઓ અને દરિયાઈ મત્સ્ય, એ બધા યુરિયા ત્યાગી છે. હવે જોજો, સરીસૃપ, વિહગ એટલે કે પક્ષીઓ અને જમીનની ગોકળ ગાય અને કેટલાક કીટકો એ નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થો યુરિક એસિડ સ્વરૂપે નિકાલ કરે છે. કારણ કે પાણીના ન્યૂનતમ વ્યય દ્વારા ગોલકો અથવા લુગ્ધી સ્વરૂપે ઉત્સર્જન. અરે યાર, યુરિક એસિડ છે એને પ્રવાહી સ્વરૂપે નિકાલ ન કરવો પડે. જો સસ્તન પ્રાણીઓ મનુષ્ય છે એ આપણે મૂત્ર ત્યાગ પ્રવાહી સ્વરૂપે કરીએ છીએ અને પ્રવાહી સ્વરૂપે યુરિયાનો નિકાલ કરીએ. પણ એમોનિયા કરતાં સાંદ્ર મૂત્ર ત્યાગ હોય, એટલે કે આપણા મૂત્રમાં યુરિયાનું પ્રમાણ વધારે હોય. જે એમોનિયા તરીકે નિકાલ કરીએ ને તો એ આટલું સાંદ્ર ન થઈ શકે એટલે યુરિયામાં ફેરવું.
અને યુરિયાને પણ પ્રવાહી સ્વરૂપે નિકાલ વધુ સાંદ્ર નથી કરી શકાતો તો એ પણ નુકસાન પહોંચાડે. પણ યુરિક એસિડને તો ખૂબ જ સાંદ્ર કરી શકે. અરે અર્ધઘન સ્વરૂપે ઘન સ્વરૂપે મૂત્ર ત્યાગ છે લુગ્ધી સ્વરૂપે કરે છે, અથવા ગોલકો અથવા તો લુગ્ધી સ્વરૂપે ઘન સ્વરૂપે મૂત્ર ત્યાગ થાય. પક્ષીઓની ચરક છે, એ ચરક શું છે? આપણે ખરેખર ચરક કહીએ છીએ, એની અંદર ચરકની સાથે યુરિક એસિડના ક્રિસ્ટલ ફોર્મ પણ છે, લુગ્ધી સ્વરૂપે જે ઘટકો થાય છે. કેટલાક એની અંદર એના અપાચિત ઘટકો છે, પણ એની અંદર એની સાથે સાથે એમાં પ્રવાહી સ્વરૂપે અર્ધઘન સ્વરૂપે લુગ્ધી સ્વરૂપે એમાં એનું યુરિન પાર્ટ છે, એટલે કે યુરિક એસિડ છે. અને યુરિક એસિડ એ નાઇટ્રોજન યુક્ત નકામા દ્રવ્ય છે, પણ એને વધુ સાંદ્ર સ્વરૂપે, ખૂબ જ સાંદ્ર, અને એટલું બધું સાંદ્ર કરી શકાય કે લુગ્ધી સ્વરૂપે હોય ઘન સ્વરૂપે પણ નિકાલ થઈ શકે. એટલે આવું કૂકને આપણે આમ વાત કરીએ કે ભાઈ એની અંદર યુરિન ત્યાગ અથવા તો મૂત્ર ત્યાગ અથવા તો પેશાબની પ્રક્રિયા છે એ ઘન સ્વરૂપે કરે તો એ આમ સીધું માનવામાં ન આવે, પણ એ લુગ્ધી સ્વરૂપે મૂત્ર ત્યાગની પ્રક્રિયા થાય, અર્ધઘન કે ઘન સ્વરૂપે મૂત્ર ત્યાગ થાય છે, કારણ કે યુરિક એસિડ ખૂબ જ સાંદ્ર તરીકે નિકાલ કરી શકાય છે. અને યુરિક એસિડ સ્વરૂપે જે નિકાલ કરે એને યુરિકોટેલિક પ્રાણી કહેવાય. પણ અગત્યની વાત છે, કેવા પ્રાણીઓ યુરિક એસિડ ત્યાગી છે? મોટાભાગના સરીસૃપ, પક્ષીઓ, જમીનની ગોકળ ગાય અને ઘણા બધા કીટકો કે જે પોતાના નાઇટ્રોજનયુક્ત નકામા દ્રવ્યોને યુરિક એસિડ સ્વરૂપે નિકાલ કરે, અને એટલે એને યુરિકોટેલિક પ્રાણી તરીકે ઓળખવામાં આવે છે. અને જો યુરિક એસિડની આપણે વાત કરીએ તો યુરિક એસિડ ખરેખર આમ તો નાઇટ્રોજન બેઝ જેવું બંધારણ છે. તમે યાદ કરો, પ્યુરિન પ્રકારનું નાઇટ્રોજન બેઝ, કાકાનો કાનો. અહીંયા જ્યાં જ્યાં કાર્બન છે ને એની સાથે ઓક્સિજન દ્વિબંધ, અહીંયા હાઇડ્રોજન, આ સ્વરૂપે મુક્ત થાય છે. લ્યો, આ યુરિક એસિડ છે, આ યુરિક એસિડ છે. હવે પ્રાણી સૃષ્ટિના સર્વેક્ષણની અંદર આપણે વાત કરીએ તો ઘણા બધા પ્રકારની ઉત્સર્ગીય રચનાઓ મળી આવે છે, જોવા મળે. અને આપણે મોટાભાગની ઉત્સર્ગીય રચનાઓ વર્ગીકરણ વખતે ખૂબ ડિટેલમાં વાત કરી છે, અને હું એટલા માટે જ આના સંકલન માટે ત્યારે મેં જ્યાં આ સમય આપ્યો હોય છે દોસ્ત, વર્ગીકરણની આપણે જ્યારે ચેપ્ટર ભણ્યા એમાં બધાની અંદર ડિટેલમાં વાત, એના બંધારણ સાથે આપણે વાત કરી છે કે આમાં ઉત્સર્જિત રચના આ છે, આ છે, આ છે, કારણ કે આપણને ખબર છે કે પછી આપણને ઉપયોગમાં આવવાનું છે. પણ છતાં આપણે એને ફટાફટ જોઈ લઈએ છીએ, જરા તાજુ કરીએ. મોટાભાગના અપૃષ્ઠવંશી પ્રાણીઓ છે જેમાં સરળ નલિકા સ્વરૂપે ઉત્સર્ગીય રચનાઓ આવેલી છે, એકદમ સામાન્ય નલિકા સ્વરૂપે એના દેહજળમાંથી અથવા એના શરીરના પ્રવાહીમાંથી આવા નકામા દ્રવ્યોના નિકાલ કરવા માટે સરળ નલિકા સ્વરૂપે હોય. જ્યારે પૃષ્ઠવંશી પ્રાણીઓની અંદર એકદમ જટિલ નલિકાઓમય રચના, આ જટિલ નલિકામય અંગો અને જે એક અંગ તરીકે ગોઠવાય છે જેને મૂત્રપિંડ કહેવામાં આવે છે. એટલે અપૃષ્ઠવંશી પ્રાણીઓમાં આવા ઉત્સર્ગ દ્રવ્યોના રચના માટેની ઉત્સર્ગીય રચના તરીકે સરળ નલિકાઓ છે, જ્યારે પૃષ્ઠવંશીઓની અંદર જટિલ નલિકામય અંગો આવેલા છે જેને આપણે મૂત્રપિંડ કહીએ છીએ. તો આમાંની કેટલીક રચનાઓની આપણે વાત જોઈ જઈએ અને ફટાફટ એમાં નજર ફેરવી દઈએ એટલે આપણને ખબર પડે અને થોડુંક રિવાઇઝ થઈ જાય, તાજું થઈ જાય. આદિ ઉત્સર્ગિકા અથવા જ્યોત કોષો, પ્રોટોનેફ્રિડિયા, યાદ કરો, પૃથુકૃમિ, ચપટાકૃમિ એટલે આપણે જેને પ્લેનેરિયા છે, પટ્ટીકૃમિ છે, આવા બધા પ્રાણીઓની વાત કરતા હતા. આ ઉપરાંત રોટીફર્સ, કેટલાક નુપુરક અને શીર્ષ મેરુદંડીઓમાં આ પ્રકારની ઉત્સર્ગ રચનાઓ જોવા મળે. પણ એક ખૂબ અગત્યની વાત છે, આ આદિ ઉત્સર્ગિકા અથવા જ્યોત કોષો, કેટલાક નુપુરકો શબ્દ વાપરો છે, 38 જેવા નુપુરકની અંદર ઉત્સર્ગિકા હોય છે, પણ કેટલાક નુપુરક છે જેની અંદર હજુ જ્યોત કોષો જોવા મળે છે અથવા તો આદિ ઉત્સર્ગિકા છે. એટલે આ જ્યોત કોષની આપણને ખબર છે, જુઓ અહીંયા આ પ્રકારના કોષ આવેલા છે અને એ કોષો ઉત્સર્ગ દ્રવ્યોના નિકાલ માટેની વ્યવસ્થા છે. અને આ જ્યોત કોષો વિશે આપણે ઘણી બધી ડિસ્કસ કરી ગયા છે, જે સામાન્ય રીતે આમની આસપાસ અથવા તો એનું જે પ્રવાહી છે, દ્રવ્ય છે, એમાંથી સર્જાતા નકામા નાઇટ્રોજન યુક્ત દ્રવ્યો છે એના નિકાલ માટેની આ જ્યોત કોષની વ્યવસ્થા છે. એટલે શરીરની અંદર એક વિશિષ્ટ પ્રકારના રૂપાંતરણ પામેલા જ્યોત કોષો, જે આવા નકામા દ્રવ્યના નિકાલ માટે વિશિષ્ટ ડેવલપ થયેલા કોષો છે, રૂપાંતરિત થયેલા કોષો છે. અને એટલે આવી આદિ ઉત્સર્ગિકા અથવા જ્યોત કોષો સેમાં જોવા મળે છે, પૃથુકૃમિ, રોટીફર્સ, કેટલાક નુપુરક અને શીર્ષ મેરુદંડીઓ, એમ્ફીઓક્સસ જેવા પ્રાણીઓની અંદર પણ આ જોવા મળે છે.
એટલે આ તો થોડું જટિલ કહેવાય, શીર્ષ મેરુદંડી એમ્ફીઓક્સસ, પણ એની અંદર ઉત્સર્ગ રચના તરીકે હજુ આ પ્રકારની રચના જોવા મળે છે. તો આદિ ઉત્સર્ગિકાઓ પ્રાથમિક રીતે આયોનિક અને પ્રવાહી કદ નિયમન એટલે કે જલ નિયમન સાથે સંબંધિત છે. તો આવી આદિ ઉત્સર્ગિક નલિકાઓ અથવા આદિ ઉત્સર્ગિકાઓ સામાન્ય રીતે કઈ ક્રિયાઓ સાથે સંકળાયેલ છે? તો એ સજીવ છે, એ પ્રાણી છે, એ પ્રાણીના શરીરની અંદર જે દેહ જળ છે અથવા તો જે પ્રવાહી છે એ પ્રવાહીના કદનું નિયમન કરે છે, એ પ્રવાહીની અંદર રહેલા પાણી અને એની સાંદ્રતાનું નિયમન કરે એટલે જલ નિયમન સાથે સંકળાયેલ છે. અને આ ઉપરાંત ઉત્સર્ગ દ્રવ્યોના નિકાલ તો કરે જ છે. અળસિયા અને અન્ય ઉપૂરકમાં નલિકામય ઉત્સર્ગ રચનાઓ આવેલ છે જેને આપણે ઉત્સર્ગિકાઓ કહે છે. ઉત્સર્ગિકાઓ ખૂબ જ ગૂંચળામય નલિકા આખા શરીરમાં પથરાયેલી છે અને ઉત્સર્ગિકા નાઇટ્રોજન યુક્ત નકામા પદાર્થોના નિકાલ, આ ઉપરાંત પ્રવાહી અને આયોનિક સંતુલનમાં કોઈ પણ તમે જુઓ. ત્યારે પણ મેં વાત કરી હતી કે ઉત્સર્જન સાથે સંકળાયેલી આ બધી રચનાઓ છે મુખ્યત્વે બે ક્રિયા સાથે સંકળાયેલ હોય. એક, એના શરીરના પ્રવાહીની અંદર આયોનિક સંતુલન કરે એટલે પ્રવાહીની સાંદ્રતા જાળવે છે, એ પ્રવાહીના કદની જાળવણી કરે છે એટલે આશ્રુતિ નિયમન કરે છે, અને સાથે સાથે નાઇટ્રોજન યુક્ત નકામા પદાર્થોના નિકાલ સાથે સંકળાયેલ છે. અને વંદા સહિત મોટા ભાગના કીટકોમાં તમને યાદ જ હોય માલપિગિયન નલિકાઓ આવેલી હોય છે, અને આ માલપિગિયન નલિકાઓ નાઇટ્રોજન યુક્ત નકામા પદાર્થોનો નિકાલ અને જલ નિયમનમાં મદદ, જો દરેકમાં જલ નિયમન તો આવશે જ. તો સ્તરકવચી જેવા પ્રાણીઓ, ઝીંગા છે કે લોબસ્ટર છે, આવા પ્રાણીઓ છે, એવા પ્રાણીઓના શીર્ષ પ્રદેશના ભાગમાં એન્ટેનલ ગ્રંથિ, એના જે સ્પર્શકો છે, આવા જે સ્પર્શક જેવા ભાગો છે, એ સ્પર્શકોની નીચેના ભાગમાં અહીંયા એક ગ્રંથિ આવેલી છે, એન્ટેનલ ગ્રંથિ આવેલી અથવા તો હરિત ગ્રંથિ આવેલી, જે આવા નકામા ઉત્સર્ગ દ્રવ્યોને એકત્રિત કરે એના નિકાલ સાથે સંકળાયેલ છે. સમજાણું તમને? તો સ્તર કવચીની અંદર એન્ટેનલ ગ્રંથિ અથવા તો હરિત ગ્રંથિ જેવા ઘટકો આવેલા છે જે ઉત્સર્જનના કાર્ય સાથે સંકળાયેલા છે. વંદા સહિત મોટાભાગના કીટકોમાં માલપિગિયન નલિકાઓ આવેલી છે. આમ વિવિધ પ્રાણીઓમાં ઉત્સર્ગ દ્રવ્યોના નિકાલ માટે જુદી જુદી રચના છે. અને ત્યાર પછી આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર સસ્તન પ્રાણી અને સસ્તનમાં સૌથી વિકસિત પ્રાણી મનુષ્ય અને મનુષ્યના ઉત્સર્જન તંત્રની આપણે વાત કરવી, અને એમાં ઉત્સર્ગ દ્રવ્યો ક્યાં સર્જાય અને ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ કેવી રીતે થાય છે. પણ એક વસ્તુ અત્યાર સુધીમાં આપણે જોઈ ગયા કે ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ છે, ઉચ્ચ કક્ષાના પ્રાણીઓમાં જટિલ નલિકામય રચનાઓ આવેલી છે ઉત્સર્જન માટે, અને આ જટિલ નલિકામય રચનાઓ ધરાવતા અંગ જેને મૂત્રપિંડ કહેવાય, તો મનુષ્યના ઉત્સર્જનની અંદર મુખ્ય ઉત્સર્જન અંગ તરીકે મૂત્રપિંડ આવેલું છે, અને એની વાત આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરશું. એટલે નેક્સ્ટ લેક્ચરની અંદર માનવ ઉત્સર્જન તંત્ર વિશે આપણે વાત કરશું. થેન્ક યુ.